સોહિસ કિચનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે શીખીશું મેંગો મોઈતો। જો તમને મારી આ વાનગી ગમે તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ અને મારી વાનગીને જરૂરથી લાઈક કરજો। તો ચાલો હવે જોઈએ તેના ઇન્ગ્રેડિયન્ટ્સ। સૌપ્રથમ આપણે જોશે અડધી કેરીનું જ્યુસ, એક લીંબુની સ્લાઇસ, ફુદીનો, અડધી કેરીના ઝીણા સમારેલા ટુકડા, બરફ, એક ચમચી સંચળ પાવડર, એક લીંબુનો રસ, 2 ચમચી ખાંડ, સોડા। ગાર્નિશિંગ માટે જોશે ખાંડ અને મરચાંની ભૂકીને મિક્સ કરીને લીધેલી છે અને ફુદીનો અને લીંબુની સ્લાઇસ। આપણે ખાંડ અને મરચાંની ભૂકીનું મિશ્રણ છે એમાં ગ્લાસને આ રીતે બોળી દઈશું। તમે જોઈ શકો છો સરસ આ રીતે આપણે ગ્લાસમાં સ્લાઇસ એડ કરી દઈશું। ગાર્નિશ કરીશું તો તૈયાર છે આપણો મોઈતો। મોઈતોને મેં સર્વિંગ પ્લેટમાં લઈ લીધો છે તો તૈયાર છે આપણો મેંગો મોઈતો।